વિડીયોની અંદર તમે જે ભેંસ જોઈ રહ્યા છો આ ભેંસ વેચવાની છે ભરતભાઈને. ભેંસની માહિતી આગળ હું તમને વિડીયોની અંદર ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો તમને સારો લાગે તો લાઈક શેર, આવા વિડીયો દરરોજ જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ભેંસ વેચવાની છે, ભેંસના માલિક છે ભરતભાઈ, અને આ ભેંસનું દૂધ એક ટાઈમનું 13 લીટર દૂધ જોવા મળશે. 13 લીટર દૂધ આખા દિવસનું 13 દૂને 26 લીટર દૂધ છે. બાકી ફૂલ જવાબદારી સાથે ભેંસ વેચવાની છે. આગળ હું તમને બીજી માહિતી પણ ભેંસની આપી દઈશ. ભેંસ એકદમ સારી અને સોજી છે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે ભરતભાઈને. 13 લીટર દૂધ, 13 દૂ 26 લીટર દૂધ આખા દિવસનું. આ ભેંસ ત્રીજા વેતરની અંદર છે, ત્રીજું વેતર છે, અને માત્ર વ્યાવામાં 15 દિવસની વાર છે. એટલે કે 15 દિવસની અંદર આ ભેંસ વ્યાઈ જશે. 15 દિવસની કાચી છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ભેંસ તમે રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પેલા ભરતભાઈનો કોન્ટેક કરજો. ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ હું આપી દઈશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે. બાકી ફૂલ જવાબદારી ભેંસની સોજી ભેંસ છે. વહેલી તકે ભરતભાઈનો કોન્ટેક કરજો તમારે ભેંસ લેવાની હોય તો. 13 લીટર દૂધ એક ટાઈમનું અને આખા દિવસનું 13 દૂ 26 લીટર. હવે આ ભેંસ લેવી હોય તો કિંમતની વાત કરું તો 2,25,000 આ ભેંસ વેચવાની છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ભેંસ લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો રાજકોટ અને ગામ તમને વડથલી ગામે જોવા મળશે. ભેંસ લેવાની હોય તો ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, તે લિંક ઉપર ક્લિક કરી ભેંસ લઈ શકશો. વિડીયો નીચે ભરતભાઈના 99782 વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.